નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 12 સપ્ટેમ્બર 2022 આજના બપોરના મહત્ત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આજે જીએફએસ મોડલ અનુસાર નવી અપડેટ આવી છે, જેમાં લો પ્રેશર સિસ્ટમ ગુજરાતની એકદમ નજીક અરબી સમુદ્રમાં હોય, કેટલા વિસ્તારમાં અતિ ભારે વરસાદ પડશે, કેટલા વિસ્તારમાં ભારે વરસાદ પડશે, સંપૂર્ણ અપડેટ મેળવીએ। આગામી 4-5 દિવસ ભારે વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે। ખાસ ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો અત્યારે જે લો પ્રેશર બંગાળની ખાડીમાંથી બનેલી સિસ્ટમ છે તે આ જગ્યા ઉપર છે, અને અરબી સમુદ્રમાં જે લો પ્રેશર સર્જાયું છે તે એકદમ ગુજરાતની નજીક હોય, ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ છે। સાયક્લોનિક સર્ક્યુલેશન જેવી સિસ્ટમ અહીં બની છે, જે 1-2 દિવસ સક્રિય રહેશે। તો અત્યારના સમયે ખાસ કરીને વાત કરીએ તો સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં બફારાનો અનુભવ તેમજ વરસાદી માહોલ દ્વારકા, સલાયા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અલંગ, અમરેલી, જૂનાગઢ તેમજ ગીર સોમનાથ, વેરાવળ, ઉના, મહુવા, અલંગ આજુબાજુના આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ સર્જાય તેવી શક્યતાઓ છે। તો હવે જોઈએ કચ્છમાં નલિયા, ગાંધીધામ આજુબાજુના કોઈક વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે। તો દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત તેમજ તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે। તો જોઈએ આગામી સમયમાં સિસ્ટમ કઈ રીતે આગળ વધશે। આ રીતે સિસ્ટમ આગળ વધી સાંજના 6 વાગ્યા આજુબાજુના સમયગાળામાં પણ સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના આ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે। દક્ષિણ ગુજરાતના પણ આ વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, ભરૂચ, નવસારી, ડાંગ, તાપી, સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી અને ભાવનગર જિલ્લો તેમજ રાજકોટ જિલ્લામાં ભારે વરસાદ જોવા મળશે। કે આજે રાત્રે 11 વાગ્યા આજુબાજુના સમયગાળામાં ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ઉના તેમજ મહુવા, તળાજા, અલંગ, ભાવનગર, બોટાદ, જસદણ, અમરેલીમાં સાબરકુંડલા હોય, ધારી હોય, વિસાવદર હોય, તમામ તાલુકાઓ, ગોંડલ, રાજકોટ સુધીના આ વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે। તો બાકીના દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર સહિત મોટાભાગના વિસ્તારમાં વરસાદ જોવા મળશે, તેમજ મધ્ય ગુજરાતના વિસ્તારો, પૂર્વ ગુજરાત તરફ દાહોદ, ગોધરા પંથક અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ જોવા મળશે। આવતીકાલે 13 તારીખમાં વહેલી સવારે 5 વાગ્યા આજુબાજુના સમયગાળામાં સિસ્ટમ આગળ વધી દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, જસદણ, અમરેલી, ગોંડલ, જૂનાગઢ, ભાણવડ, પોરબંદર આજુબાજુના આ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે। ખાસ કરીને ઉપલેટા તાલુકો, જેતપુર, લાલપુર, ખંભાળિયા અને કાલાવડ તાલુકાની અંદર અને ભાણવડ સુધીના વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે। તો બાકીના સૌરાષ્ટ્રના તમામ જિલ્લાની અંદર વરસાદી માહોલ તો ચાલુ જ રહેશે। તો જોઈએ હવે આગામી આવતીકાલે સવારે 9-10 વાગ્યા આજુબાજુના સમયગાળામાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાં સિસ્ટમ ભૂકા કાઢશે, તેમજ ગીર સોમનાથ, જૂનાગઢ આજુબાજુના વિસ્તારોમાં પણ ભારે વરસાદ જોવા મળશે। આવતીકાલે રાત્રે ખાસ કરીને અમદાવાદ તેમજ ગાંધીનગર, વિરમગામ, ધોળકા, નડિયાદ, ખેડા, આણંદ, મહીસાગર, દાહોદ અને ગોધરા પંથકમાં ભારે વરસાદ જોવા મળશે। 14 સપ્ટેમ્બરમાં વહેલી સવારે 5 વાગ્યા આજુબાજુના સમયગાળામાં દાહોદ, ગોધરા, છોટાઉદેપુર આજુબાજુના વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે। તો સૌરાષ્ટ્રમાં જામનગર, પોરબંદર આજુબાજુ પણ વરસાદી માહોલ યથાવત રહેશે। હવે જોઈએ આગામી સમયમાં ગુજરાતના કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડી શકે। ગાંધીધામ 21 mm, ડુંગરપુર 128, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત 105, અમદાવાદ આજુબાજુ, વડોદરા 229, દાહોદ 254 mm તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત 258, વલસાડ 306 mm, ભાવનગર 161 mm, ઉના 98, જૂનાગઢ 98, જામનગર 65 mm વરસાદની શક્યતા। તો ખેડૂત મિત્રો, આ હતા મહત્વના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટમાં, ત્યાં સુધી જોતા રહો ઓનલી ખેડૂત હેલ્પ।